રીહણા મના મણા કરવાના નથી, રીહણા મના મણા કરવાના નથી, પછી જુદું કારણ પડવાનું નથી. રામવાળી માતા મારા નાથના ટવકાની મગન જોગીના ટવકાની મેળી સુધી મારા મગન જોગીના ટવકાની મેળીના ભગવાન મજા સદાય માટે ચડતી વેળા રહેશે એવું મારા મગન જોગીની ટોકાની મેળીના ભગવાન કોઈ દાડો ગુના મેળ્યા નહીં, ગુના મેળ્યા જેવો ભાવ લઈને આવ્યા છે, ભરોસો લઈને આવ્યા છે એવું પાન ના પાડું મારું મેળી સદાય માટે જ વિષ્ણુ ચડતી રહે, નટુ ચડતી રહે. તમારા મેળીના ભગવાન બી આ મઢે જેને જેને પોચ ફૂલ આલેલો છે, અને જેને જેને કોઈ તારો મોનેલો છે ખરુંમાં એનું હું મેળી નાભીના વતેડેથી વગડ્યું છે ને પાર પડાયું છે. તો સદાય માટે પાર ના પડાવતી રોજ મારું મેળી જગતમાં જે વાલું હોય આલો હોય એટલે હું મેળી રાજી મારા જોડીનો રાજી તે આજીવન માટે વિષ્ણુ સદાય માટે તમારું ટાપા પાર ના પાડું મારું મેળી જે જેને બી મને શીફળ ચવાણું નવ ભરું હાલ્યું છે એનું એ જગતમાં દુનિયામાં મને ચવાણું વાલું વિશે ફૂલ વાલો કર્યો છે, ચવાણું વાલું કરી છે, મારું નવ કરું મારો શંકર વાલો કર્યો છે. અને સદાય માટે જે આ વસ્તુ મોનશે બી એનું સદાય માટે દુનિયાનું ટોપું ના વાપરું જ મારું મગન જોગીની એ ભાઈ આસી મારી ઉજ્જૈન ગાદીની કોરકા કોઠાની મેળીના ભગવાન એવું બોલી ગયા, હું લાવવાની માતા એવું બોલી દઈશ.
જેવા ઠેકોણે પૂજવાણી એવી થઈ સાચું પણ આ પટેલના ઘેર આવીને પૂજવાણી છે ભોમણ જેવી થઈને ના બેઠી હોત મારું મેળ્યું ખરું માં કીધું ભાઈ. સાચું જેવી નાતમાં જઈ એવી બની સાચું ચોખા ઘેર જઈ તો ચોખ્ખું ખાધું મેલા ઘેર જઈ તો મેલું ખાધું સાચું પણ આ પટેલના ઘેર આવી ભોમણ જેવી થઈને ના રોકી મારું મેળ્યું સાચું માં આવા મારી ઉજ્જૈન ગાદીની કુંવરકા કોઠાની મેળીના ભગવાન બોલતા હશે સાચું માં સદાય માટે ચડતી વેળાવે છે આવો મારો ભગવાન કહે છે કે મારી જોડીમાં જગતના દુનિયાનો દેવ લઈ બેઠી છે બીજા હા મારી પણ મારા રોમ એવું બોલી રહ્યા હું ઉજ્જૈન ગાદીની કુંવરકા કોઠાની હોંતો મોટો મજિયારું કરનારી માતા એવું બોલી રહી હા માં તે વિહાર હા મારી જે ભાવ લઈને આવ્યા જે વિશ્વાસ લઈને આવ્યા છે સાચું એનું પાન ના પડાવવું મારું મેળવીને ઘેર છે. સાચું મારી પણ ભરોસો મૂકીને આવ્યા હોય સાચું તો મોટરની મેળવી કરી દેશે ચૂપ કર્યા વગર નહીં રોકી ગયા. સાચું એટલે મારો રામ એવું બોલાવે કે મારો ભગવાન એવું કહે છે હું ઉજ્જૈન ગાદીની કુંવરકા કોઠાની માથા એવું કહું છું જગતમાં મેં જોડો તો બી પહેર્યો છે સાચું પણ જેના જોડો પહેર્યો છે જેના ઘેર જઈશું જેને ભન પડે ન પડે ના પડે પણ જોડો પહેરવાનું બાકી રાખશે નહીં ભાઈ પણ ટાઈમ ને સમય ઢુકડો આવ્યો સાચું વેલા ઢુકડી આવી હોય તમારે એવી ચિંતા કાળ ખબર દાડો નજીક આવે મારા અવસરની તારીખ નજીક આવે શું થાય તે ગોડો ચિંતા ના કરશે હું બાવા અખાડાની માતા છું 24 કલાકમાં ભેગું કરવા વાળી તાકાત ધરાવું છું અને જગતમાં હું તારીખ આવી હોય તો તારીખમાં મેઘ નહીં મારવા દઉં એવું મારા વિશ્વાસમાં એ મારા જે બનાવવાનું છે ભાઈ જગત બોલીને બીજું બોલ પણ મારા બાપની માતા બોલીને બીજું બોલશે નહીં. એ ભાઈ હા મારી ચિંતા કરશો નહીં તારા ભરોસે એ બધું મળે. મારે બનાવવાનું ટાઈમ તો ઘડીએ બનાવી દેજે સાચું તે જગતમાં પોટ ડગલો થોડી શેટી ના પડું તો વસ્તી હું હ એવું મન ના પડે શું કીધું ભાઈ સાચું મળે. તમારી વસ્તી તમારા જેટલો પગ કાપો હોય એવું તમને ભણ ના પડે ભાઈ સાચું તે ખોટી મોટી કરવા કોણ આવે છે ને સાચી મોટી કરવા કોણ આવે છે એની ભણ પડે ભાઈ તે ભાઈ હું બાવા અખાડાની માતા છું એવું બોલી હતી કે 2024 આ અવસર હોય થાય 2000 પછી આ જગ્યા પર અવસર નહીં થાય જગ્યા બદલી નાખો. એ બદલી દે એ હા 2024 થયો એનાથી હવાયો 2025 કરે એવું પાર પાડી આલે અને જગત દુનિયા જોતી રહેશે એવું ના પાર પાડું તો હું બાવા અખાડાની મારું બોલેલું વેણ બી અમારા વેણની કિંમત મને મેળવીને ભણ હોય તમારે તે મારા કુના મનાવવાનો હશે હું મનાઈ દે તે મારા નાથને મનાવી દે મારા જોગીના ખાતાને મનાવી દે બી જોગીના ખાતર ડાબા પડખા ભેગી લઈને જો જગતમાં બજારમાં ના ઉતરું તો હું ઉજ્જૈન તે ભાઈ ટાઈમ ને પળ લઈને આવી છું ભાઈ મેળા બની છે મારી વગડી બની હોય છે આ મઢે અત્યાર સુધી જગતની વસ્તી દુનિયાનું ગમે તેવું મોની હોય છે હું મેં અડીએ લીધું હોય છે બી પણ આજથી બી હું પટેલની થઈને અમણ જેવી થઈને બેવું છું જગતની મેલી વસ્તુ જે મને મોનશે એનું ટોપું નહીં થાય પછી કાલ મને કહેતા નહીં શું કીધું ભાઈ ચોખ્ખું મોનશે પોચ ફૂલ મોનશે તો હું મેળી પોમી લે
પણ મારી મેળીના ભગવાન એવું બોલી રહ્યા છે, હું બાવા અખાડાની માતા એવું બોલી રહી છું. સદાય માટે ચડતી વેળારે છે તમારો ધારેલો કોમ બા વસ્તીનો પાર પડશે. એ વિષ્ણુ આ પોચ ફૂલ લાગે હું અને મારો રોમ એવું બોલી રહ્યો ને મારો શંકર એવું બોલી રહ્યો કે બાવી દીકરા હાલીને આવીશું. એના ભાઈ કોઈ માજ્યું નહીં. બાવી દીકરો ભાઈ ખાલી ફૂલ માજી ને તો તાર ઢગલો થઈ જાય એવું મારા મેળી. શું કીધું કે અને ચોથો આવે એટલે ચોત્રી પૂરા ના કરું હું બાવા રમેણમાં તો 18 જ બોલી હતી. ગુલાબની મોદડી મોર મારો ભોળાનાથ એવું બોલાવી રહ્યો કે કબૂતર પતી ગયો. મારે અવસરની હું તમે તૈયારી કરો તો હું વાંધો નહીં ભાઈ. અને મારા નાથ જોગી એવું કહે છે બી મારો જોગી મન મેળવીને એવું કહેતો હોય છે, મારો રોમ એવું કહેવડાવતો હોય છે. તે અવસર મારો છે. મારો જોગી મારા ડાબા પડખે ઉભો રહી મારો અવસર પાળ પડાવતો છે. એમ કોઈ હતો તો મોટું ગોદરું ભાડ્યું છે ન ભાડો. પણ એના મોહન ખાતર એ એવું કે આ વસ્તુ નહીં બોલાવવાની તો નહીં બોલાવવાની. શું કીધું ભાઈ? એટલું ખાલી મારું વેણ ખાતવજો. અવસરમાં ભમરીને ઉડવા દો, ભમરો ને શું કીધું? વેડાનો પલ લઈને આવીશું. કરમના ધોકા જેને જેટલા ખાવાના લસ્યા હોય ને એ ખાધા જ રાખે. એવું મારી બાવાની મેળીના ભગવાન બોલી ગયા. હું નાથની માતા છું. તે મારા અખાડા બી 24 કલાક તો 24 કલાક 365 દાડા બી ધૂણા હાજરી નરી મેળીશું. મારા મગન જોગીને જે જુઓ એ આવજો. બિન રાજી રાખજો એટલે હું મેળી રાજી. આવું મારું વેણ થાય બી. શું કીધું ભાઈ? તો કરશો તો થઈ જાય વેણ. તું થાય કે ચપટી બી વેણ થઈ જાય ઘડી જાય. બગાડ કિંજલ હું બાવાની મેળી છું. મારી મોટબના પટેલની મેલડી આવો. ગુલાબની મોદડી મોર ભગવાની કોટના માદળિયા મોટબના પટેલનો મોરા ઘાની રોમલાઓ. મારી ઉગતા નારોણ ભેગું ગનારી. આવજે આવજે મારી મોટબના પટેલની મેલડી આવો. મારા મેળીનું વેણ છે. અંદર નથી જતી પાર પડી જશે. ના પાડું મેળી નહીં.
મજા થઈ જાય ભાઈ. મારા મેળીના રોમ એવું બોલે છે ભૈયા. તમારા નાથને બી આ ગોમની દરેક નાથની કરકુવાસી મેળીને મારા નાથને મારા જોગીને કોઈ વાંધો નહીં ભાઈ. મને વાંધો છે તો આ વસ્તીથી તે મેં મેળીએ બી આ અવસરમાં 4 અવસર કર્યા. અમારા ગોમના આખું ગોમ જમાડી દીધું. પણ જેને ઘણું હોય ન હોય ના નટુ ભલે મારો નાથને ગમશે એવું હું મેળી કરે અને મેળી ગમશે એવું મારો નાથ કરશે. અને બે ભેગો થઈને પાન ના પડાવું મારું એ ગોદરું વઢીને હોઈ જાજો. અત્યારે તો કાલ ખબર દાડો ગયો એટલે એવું હશે કે ભેગું ચોરી થાય કરવાનું. પણ મારા નાથને ભેગી રાખીને ભેગું ના કરી આવું મારું મેળવી વિષ્ણુભાઈ. સમય ન પડે મારા ચોગડીએ મારા વેણમાં રહેજો ભાઈ. અને મારી વેળામાં રહેશો, મારા વેણમાં રહેશો, મારા બોલમાં રહેશો. કોઈ દાડો દુઃખનો વાયરો તમારા ઘરના ઓગણા નહીં આવે. મારા વિશ્વાસ મજા થઈ જાય મારા મેળીના સદાય માટે ચલતી વિહારે છે. એટલે મારા મેળીના ભગવાન બહુ મજા કરી. બોલો મેલડી માત કી જય.